મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ફ્રી સિલાઈ મશીન યોજના વિશે, જેમાં 2023ના ફોર્મ ક્યારે શરૂ થવાના છે તે ઉપરાંત અહીં નાના 28 વ્યવસાયો માટે ₹25,000ની સાધન સહાય છે એ તમને મળવાપાત્ર છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. વાત કરીએ ફ્રી સિલાઈ મશીન યોજના વિશે, તો યોજનાનો હેતુ શું છે તે સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ. નાનો ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કીટ છે એ આપવામાં આવે છે. એટલે કે મિત્રો માની લો કે તમે કડિયા કામ કરો છો તો તમને કડિયા કામને લગતી કીટ મળશે. દાળિયા કામ કરતા હોય તો એ રીતે તમને કીટ છે એ આપવામાં આવશે, અને દરજી કામ કરતા હોય તો તમને સંચો એટલે કે સિલાઈ મશીન છે એ આપવામાં આવે છે. વાત કરીએ નિયમો અને શરતો વિશે. અરજદારશ્રીની વયમર્યાદા છે એ 18 વર્ષથી લઈ અને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તે ઉપરાંત અનુસૂચિત જાતિના લોકો કે જેઓની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારની અંદર 1.5 લાખ રૂપિયા હોય. હવે મિત્રો અહીંયા આપણે અનુસૂચિત જાતિ લખ્યું છે, એનો મતલબ એવો નહીં કે ખાલી એને જ આ સહાય છે એ મળશે. આગળ ઓબીસી અને જે પછાત જાતિ છે EWS છે એમને પણ અહીંયા લાભ છે એ મળવાપાત્ર છે. તો આપણે આગળ માહિતી મેળવીએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમોને તેઓનું જીવન ગરિમાપૂર્ણ રીતે જીવી શકે તે જાતે જ નાના વ્યવસાયોમાં સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના છે એ અમલમાં મૂકવામાં આવેલી છે. અહીં મિત્રો તમને જે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે તે માનવ ગરિમા યોજના અંતર્ગત મળવાપાત્ર છે. આ તમામ કીટો છે એ તમને માનવ ગરિમા યોજના અંતર્ગત જ મળશે. અનુસૂચિત જાતિ તે પૈકી અતિ પછાત જાતિ માટે કોઈ આવક મર્યાદા છે એ લાગુ પડતી નથી. લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હોય તો પુનઃ આ યોજનાનો લાભ છે એ તમને મળવાપાત્ર નથી. મિત્રો જો તમારા કુટુંબની અંદર પહેલાં પણ કોઈએ માનવ ગરિમા યોજના અંતર્ગત ભાગ લીધેલો હોય તો તમે હવે ફોર્મ છે એ નહીં ભરી શકો, કારણ કે અહીંયા આપણે પરમિટ દીઠ એક જ વ્યક્તિને લાભ છે એ આપવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ કે તમારે આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌપ્રથમ તો આધાર કાર્ડની જરૂર પડશે, ત્યાર પછી રેશન કાર્ડની જરૂર પડશે, ત્યાર પછી મિત્રો રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીન દસ્તાવેજ, આમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાનું રહેશે. અરજદારની જાતિનો દાખલો જોશે, વાર્ષિક આવકનો દાખલો તમારે રજૂ કરવાનો છે. અભ્યાસનો પુરાવો, જો તમે અભ્યાસ કરેલો હોય તો એનો પુરાવો તમારે અહીં રજૂ કરવાનો છે. વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો એનો પુરાવો એટલે કે અનુભવ હોય અથવા તો પ્રમાણપત્ર હોય તો એ તમારે અહીં રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ બાહેંધરી પત્રક, જે નોટરાઇઝ સોગંદનામું તમારે કરાવવાનું હોય છે, અને એકરારનામું. હવે મિત્રો આ બંને ડોક્યુમેન્ટ છે એ તમારે ક્યાંથી મેળવવા અને કઈ રીતે ભરવા તેના વિશે આપણે આગળ વાત કરીએ. તો મિત્રો અહીં મેં PDF છે ડાઉનલોડ કરી લીધી છે. તમે જોઈ શકો છો બાહેંધરી પત્રક અહીંયા આપેલું છે. અહીંયા અરજદારનું એટલે કે તમારું નામ આવશે, કઈ જાતિ છે, વ્યવસાય શું છે, ઉંમર વર્ષમાં તમારે લખવાની છે, અને અહીંયા આગળ તમે ક્યાંના રહેવાસી તમારું એડ્રેસ છે એ આપવાનું રહેશે. ત્યાર પછી સ્થળ અને તારીખ તમે અહીંયા લખશો. અહીંયા બાહેંધરી આપનારની સહી એટલે કે તમારી સહી, એમનું નામ, અને અહીંયા રહેઠાણનું એડ્રેસ તમારે અહીં લખવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ એકરારનામાની. તો એકરારનામામાં પણ મિત્રો સેમ જ છે. અહીંયા તમારું નામ આવશે, ક્યાંના રહેવાસી છો, મૂળ ક્યાંના, તાલુકો, જિલ્લો, અહીંયા આગળ તમારી વાર્ષિક આવક છે તમારે અહીંયા દર્શાવવાની રહેશે, અને અહીંયા આગળ શબ્દની અંદર તમારે પૂરી લખવાની રહેશે. અહીંયા મિત્રો વર્ષ તમારે લખવાનું છે, જે રીતે તમે વાર્ષિક આવક દર્શાવો છો એ અગાઉનું વર્ષ છે તમારે લખવાનું છે. ત્યાર પછી સ્થળ અને તારીખ છે અહીંયા તમારે દર્શાવવાની છે. અરજદારની સહી, અરજદારનું પૂરું નામ અને એમનું સરનામું અહીંયા લખી દેવાનું રહેશે. તો મિત્રો આ બંને ડોક્યુમેન્ટ છે એ તમારે આ રીતે ભરી સ્કેન કરી અને ફરી પાછા અપલોડ કરવાના રહેશે. હવે મિત્રો આ તો થઈ ડોક્યુમેન્ટની અને ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે વાત કરીએ કે આ અરજી ફોર્મ છે એ ક્યારે શરૂ થશે. તો મિત્રો મોસ્ટ ઓફ છે એ એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર શરૂ થતા હોય છે. જેવા શરૂ થશે અથવા તો કોઈ પણ ન્યૂઝ આવશે એટલે આપણી ચેનલ ઉપર તેનો વિડીયો છે એ અવશ્ય મૂકવામાં આવશે.
તો તમે ચેનલ સાથે જોડાઈ જજો, જેથી ને કોઈ પણ માહિતી તમને સૌપ્રથમ મળી રહે. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.